સમગ્ર ભારતમાં જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે ત્યારે ડીસાનું નવું આધુનિક બસ સ્ટેન્ડમાં અધિકારીઓની નિષ્ફળતાના લીધે ધીમે ધીમે નરકાગાર બની રહ્યું છે. ડીસા નવા બસ સ્ટેન્ડમાં વારંવાર શૌચ કુવા ઉભરાઈ રહ્યા છે. સમગ્ર ભારતમાં જ્યારે વડાપ્રધાન મોદી દ્વારા સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે ત્યારે ડીસાનું નવું આધુનિક બસ સ્ટેન્ડમાં અધિકારીઓની નિષ્ફળતાના લીધે ધીમે ધીમે નરકાગાર બની રહ્યું છે. ડીસા નવા બસ સ્ટેન્ડમાં વારંવાર શૌચ કુવા ઉભરાઈ રહ્યા છે, તેમજ ચારો તરફ ગંદકીના ઢગલા ખડકાઈ રહ્યા છે. છતાં બસ સ્ટેન્ડના સત્તાધીશોની આંખ ઉઘડતી નથી અને જાણી જોઈને લાપરવાહી વાપરી રહ્યા છે. તેમજ બસ સ્ટેન્ડ વિસ્તારમાં શોપિંગ સેન્ટરના વેપારીઓ દ્વારા પણ સ્વચ્છતા જાળવવામાં નિષ્ફળ જોવા મળી રહ્યા છે. બસ સ્ટેન્ડ વિસ્તારમાં દુકાનોમાં વેચાતા પાણીના પાઉચ, નમકીન તથા ગુટકા પાન મસાલાનો લોકો દુરુપયોગ કરીને રસ્તા વચ્ચે ફેંકી દેતા નજરે પડી રહ્યા છે. જ્યારે રોડ ઉપર ફેંકાતા કચરાના લીધે બસ સ્ટેન્ડ વિસ્તારમાં ગંદકીના ઢગ ખડકાઈ રહ્યા છે. જ્યારે બીજી બાજુ ડીસા નવા બસ સ્ટેન્ડમાં સફાઈ કામદારોની પણ અછત જોવાઈ રહી છે. આટલું મોટું આધુનિક બસ સ્ટેન્ડમાં માત્ર 5 સફાઈ કામદારો ફરજ બજાવે છે, જેમને બસ સ્ટેન્ડ વિભાગ તરફથી એક સફાઈ કામદાર દીઠ 300 રૂપિયાની ચૂકવણી કરવામાં આવે છે, જ્યારે 5 સફાઈ કામદારોને દૈનિક 1500 રૂપિયા ચૂકવવામાં આવે છે. એટલે કે માસિક 45,000 નો પગાર સફાઈ કામદારોને એસટી વિભાગ દ્વારા ચૂકવવામાં આવે છે. તો વાત કરીએ બનાસકાંઠાના વેપારી પાસે ડીસામાં છે, ડીસાનો જે નવીન બસ સ્ટેન્ડ છે તે એને સૌપ્રથમ જ્યારે ગુજરાતનો દરજ્જો આપવામાં આવી રહ્યો છે ત્યારે જે બસ સ્ટેન્ડનું જે આપ જોઈ રહ્યા છો જે દ્રશ્યો છે તેમાં લાગી રહ્યું છે કે જે ગંદકીના છેટે જે શોષવા ઉપરાઈ રહ્યા છે તેથી લોકો પણ ત્રાહીમાં પોકારી ઉઠ્યા છે. ક્યાંક ને ક્યાંક વહીવટીતંત્ર ખાડે ગયું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે જોવાનું રહે છે કે જે બસ સ્ટેન્ડના અધિકારીઓ છે ક્યાં સુધી આવા લોકોને હાલાકીમાંથી ક્યારે પસાર થઈ રહ્યું છે. ત્યારે જે મુસાફરો તેમાં જે આજુબાજુ જે મુસાફરો તે પણ મોટે મોટે ડૂચા બાંધીને પસાર થઈ રહ્યા છે. સાથે સાથે જે બાજુમાં જે બસ સ્ટેન્ડ આવેલ છે ત્યાં બસ સ્ટેન્ડ વિસ્તારના જે શોપિંગના ભાગમાં રાતના સુમારે અસમય થતો ત્યારે દારૂની મહેફિલ મનાતી હોય તેવા પણ હાલ જસ્ત લોકો સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવે છે. બસ સ્ટેન્ડમાં પોલીસનો અભાવનો જે પોઈન્ટનો અભાવ હોય તેવું લાગી રહ્યું છે, જેના લીધે આવી અસમય તત્વોને મોકળું મેદાન મળી જતું હોય છે. ત્યારે જોવાનું એ રહે છે કે જે બસ સ્ટેન્ડનું જે સ્વચ્છતા અભિયાન તેમજ આ જે લોકોને પ્રતિ હાલાકીનું નિરાકરણ ક્યારે હશે તે જોવાનું રહ્યું. કેમેરામેન હરેશ ઠક્કર સાથે પ્રકાશ ગોસ્વામી, એસ ટી ન્યૂઝ, બનાસકાંઠા. ગુજરાતનું નંબર 1 બસ સ્ટેશન જાણવા જઈએ તો આપણે ડીસાનો નંબર આવે છે, પણ અત્યારે એમની સ્થિતિ બહુ કફોડી છે. જ્યાં ત્યાં ગંદકીનું માહોલ પણ ઊભું છે અને બીજી વસ્તુ કે અહીંયા કને જે પણ પાર્કિંગ થઈ રહ્યું છે પાર્કિંગની પૂરીપૂરી વ્યવસ્થા પણ નથી અને પાર્કિંગની અવ્યવસ્થાના કારણે લોકો જ્યાં ત્યાં વાહનો પાર્કિંગ કરે છે અને એના હિસાબથી આ તકલીફો બહુ પડે છે. બાકી બસ સ્ટેશન તો જે ગુજરાતના નંબર 1માં આવે છે એ રીતે જોઈએ તો એની કોઈ સગવડતા નથી. પીવાના પાણીની સગવડ કરી પણ પીવાના પાણીની અંદર કમ્પ્લીટ અમુક નળો ચાલુ હોય છે, અમુક નળો ચાલુ બંધ હોય છે, જેના હિસાબથી પેસેન્જરોને તકલીફ પડતી હોય છે. બસ સ્ટેન્ડ દ્વારા સાફસફાઈ કરવામાં આવે છે? સાફસફાઈ કરવામાં તો એ અઠવાડિયે થતું હોય છે, ક્યારેક કોઈ એનું શેડ્યુલ કમ્પ્લીટ હોતું નથી. જે આપણે આગળ રજૂઆત કરવી જોઈએ કે જેથી આ શેડ્યુલ કમ્પ્લીટ થાય અને સાફસફાઈ કમ્પ્લીટ કરવામાં આવે. ખાસ કરીને સુરક્ષાની વાત કરીએ તો સુરક્ષામાં કોઈ પોલીસ પોઈન્ટ મૂકવામાં આવ્યો નથી છે ને? પોલીસ પોઈન્ટ કોઈ છે ખાલી બસ સ્ટેન્ડ? ના, પોલીસની અંદર તો કંઈ હજી પોઈન્ટ મૂકવામાં આવ્યો નથી, પણ જરૂરી છે કે અહીંયા સુરક્ષા માટે પોલીસ પોઈન્ટ મૂકવામાં આવે અને જેથી જે અંદર અમુક તત્વો આવે છે જે તત્વો ચોરીનું જે કંઈક બીજા બનાવો બને છે એ ના બને એના માટે પોલીસ ચોકી રાખવી જરૂરી છે. આપનું નામ? મારું નામ જગદીશભાઈ જયંતિભાઈ પટેલ. પ્રકાશ ગોસ્વામીનો રિપોર્ટ, ડીસા.